નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના વિડીયોની અંદર ડેટા કઈ રીતના ડિલીટ કરવું એ વસ્તુ જોશું, જેમાં આપણે 5 નંબરનો ડેટા જે છે એ ડેટા પહેલા ડિલીટ કરશું PHP ની મદદથી। સૌપ્રથમ તો ડેટાબેઝ કનેક્શન જે છે એ કનેક્શન કરાવવાનું રહેશે। આનો આપણે કનેક્શન માટેનો અલગથી વિડીયો આપણે આગળ બનાવેલો છે। પહેલા એક વેરિયેબલમાં આપણે આપણી જે ડિલીટની ક્વેરી જે છે એ ક્વેરી આપણે લખવાની રહેશે। આપણા ટેબલનું નામ છે ડેમો। પાછળ આપણે વેર કન્ડિશન એડ કરશું કે વેર આપણે 5 નંબરનો ડેટા ડિલીટ કરશું તો કે id = 5। આપણે આપણા ફિલ્ડનું નામ આપેલું છે id અને સેમીકોલન। ત્યારબાદ આપણે આપણી ક્વેરી જે છે એને રન કરાવશું। એમાં પહેલા તો આપણે ઇફ કન્ડિશનમાં કનેક્શન નામનો વેરિયેબલ ક્વેરી ને એની અંદર આપણે જે $SQL વાળો જે વેરિયેબલ જે છે એ કોલ કરાવી દઈએ। એ ક્વેરી જો તમારી સાચી હશે તો તમારો રેકોર્ડ જે છે એ રેકોર્ડ ડિલીટ થશે, ડેટા ડિલીટ થશે તમારો। ડિલીટ સક્સેસ। અધરવાઇઝ એલ્સ પાર્ટની અંદર જેમાં આપણે લખશું ઇકો એરર। તો કાંઈ પણ પ્રોબ્લેમ હશે તો પ્રિન્ટ થઈને આવશે એરર। ફાઇલને સેવ કરીએ delete.php। ફાઇલને રન કરીએ આપણે। આપણો ડેટા જે છે એ ડેટા ડિલીટ થઈ ગયો છે, ચેક કરીએ। જોઈ શકો તો 5 નંબરનો ડેટા આપણો ડિલીટ થઈ ગયો છે। હવે આપણે એક સાથે બધાય રેકોર્ડ એક જ વારમાં ડિલીટ કરવા હોય તો કઈ રીતના કરવા એ વસ્તુ જોઈએ આપણે। તો કે ડેમો પાછળ આપણે જે વેર કન્ડિશન લખેલી છે વેર કન્ડિશન આખી કાઢી નાખવાની રહેશે। રિફ્રેશ આપીએ અને જોઈ શકો છો બધોય ડેટા તમારો ડિલીટ થઈ ગયો છે। જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી।